ભલે મારી રાજા સિદ્ધેશ્વર રેવલ ભલે ફૂંક જબર ઉભો હે માર કાકો અમે કાયમ મગાવે આ તો લઈ જ જાઉં. અરે બેટો ઉનાળામાં જો પૂંખે જ કાઢો નહીં, આજ તો જો કલ્લો ભરીને લઈ જાઉં. માર કાકો ખુશ થઈ જાય તો નહીં હાથે ભાગવા દે. આ તો ગાજરિયું કરીને ખા માર કાકો ને બેજો. કટલી વાખવા દે ને ખબર પડી જાય. આમ ચોથી પડે આમ ચોક દોરા પૂંખ લેવા જો તો એમ ચોથી અલા આખા વાટામાં આપડા તો ઘઉં છે તારે. હારું હારું તો પૂંખતા ખાજો ખરી એ હો વચ્ચે જ મને લઈ જવા દે હેઠ એ વચ્ચે જ લઈ ગયેલો છે મને બે પૂંખ લઈ ગયેલો. પેલો ચિયો હવે મોકો થઈ રહ્યો મારો બેટો. ફૂંક ભાગે એવું લાગે મને જવા દીજે, કોઈ હું ચકલી ઉતરવા દેતો ને નીચો થયો. ચોથી આવ્યો બધા પૂંખલી વાયો છો તેમ ભલા બોલો આમ કરો તમે. એટલે મારા શિકારમાં કોઈ ચકલી નહીં આવતી. ચોથી તું ચોથી ફરજો હે જાહેર હાલ પેલો ભાજી જો ચિયો ભાજી ગયો હે એ હાલ પેલો પાથરો લઈને જો છે તમે ચિયો નામ તો લે એનું એકનું પણ હું નહીં ઓળખતા કોણ હતો ઈ. હારું ઈ સો ભાજી જો તું ને કહે જ જો તારી વાત છે જાહેર શું છે હવે રતન કર્યા તો રોજ એના બીજું પાટું મેલી ઉચ ઉચ કે વરે તું ભાજી જતો રહ્યો હશે. હા ભાજી આ થયો છે ને તારું ખબર હશે તેમાં લેવાયેલો પણ આજે એનો દોયડો કરી નાખવાનો. મને ગમે અહીંયા ને ગમે અહીંયા કોક બોને ઉભો રહેવા દે. યાદ આવે તારે એની વાત છે. ચમ પૂંખ લેવા નતા જે અલા પૂંખલે હું તો આપડા મધવા જતો હમણાં ઉડ્યા હતા હું ફેલ લેવા જાઉં રો. માર ભાઈ માર કાકા વઢે ને તે બધા પૂંખ ફૂલમ નાખી હું ફેલ લેતા જાતો લે પૂંખ લેવા જા બકાઈને મેલ્યા છે હમણાં એની વાત છે જો પૂંખ લેવા જા પણ હમણાં માર ખાઈને આવે હમણાં તું પૂંખ લેવા જા. હા જા જા તું જા વાળું ઉભું કરી મૂકું સોયલો ચોથી આવ્યો. અલ્યા અમે મોડા થઈને બે ત્રણ મોડા થઈ બે હે. અમે તો દાડાના ભલે શિયાળ રે રાતના પડે દાડાના તો સિંહ જ છે પાછા હોય. હા નાના તે વાળો ઉભું કર્યું. ઓળું નહીં ના તારો દોયડો કરવાનો તારો દોયડો લોકો જોડે હવે કોઈ દાડો મફત પૂંખ તોડી ઉડ્યો તોડી ના કાઢો એવો મારો તો કોઈના ખેતરમાં મફત પૂંખ ખાવા ના દોત. હલા ફેર આવે તારે એનો દોયડો છે. આ બાદ હેડ એની વાત